Today we are discuss about the victim of disaster જે કાલના વિડીયોમાં બાકી હતું. એ પહેલાં જોયું તો આપણે ડ્રગ ટોક્સિસિટી. ઓકે, એનું મેનેજમેન્ટ જોયું, એડમિનિસ્ટ્રેશન O2 છે, સ્ટાર્ટ IV લાઇન. ડ્રગ ટોક્સિસિટી છે તે કોઈપણ કારણોસર જો બોડીની અંદર ડ્રગનું પ્રમાણ છે તે વધી ગયું હોય, કોઈપણ કારણોસર છે તે ડ્રગ છે તે વધારે પ્રમાણની અંદર ઇન્ડ્યુસ થઈ ગઈ હોય તો એના માટેનું મેનેજમેન્ટ છે કે એડમિનિસ્ટર, સૌથી પહેલાં એડમિનિસ્ટર O2 છે, સ્ટાર્ટ ધ IV લાઇન છે, assess the cardiac arrhythmia and the refers to for hemodialysis. Okay, and the administer of anticonvulsant. Okay, further details માટે પેજ ચેપ્ટર નંબર 5 પેજ નંબર 131 ઉપર જેમાં લિથિયમ ટોક્સિસિટી વિશે ઇન ડિટેલ્સમાં કીધેલું છે. ઓકે, એના પછી છે વિક્ટિમ ઓફ ડિઝાસ્ટર. જે ડિઝાસ્ટરના સમયે જે પીપલ્સ જે સર્વાઈવ કરી ચૂક્યા હોય, જ્યાં ત્યાં હાજર હોય એવા વિક્ટિમ્સનું મેનેજમેન્ટ કીધું છે, અથવા તો વિક્ટિમ્સ ઓફ ડિઝાસ્ટર કીધું છે. વિક્ટિમ્સ ઓફ ડિઝાસ્ટર આર પીપલ હુ હેવ સર્વાઇવ્ડ એ સડન અનએક્સપેક્ટેડ ઓવરવેલ્મિંગ સ્ટ્રેસ. કે જે વિક્ટિમ ઓફ ડિઝાસ્ટર છે જે કોણ છે કે એવા પીપલ કે જે અનએક્સપેક્ટેડ ઓવરવેલ્મિંગ ઓર સડન કોઈ સ્ટ્રેસ, કોઈ એવી ઇવેન્ટથી જે સર્વાઈવ થઈ ચૂક્યા હોય, ઓકે, તેમાંથી એ લોકો પસાર થઈ ગયેલા હોય એવા વ્યક્તિઓ. ધીસ ઇઝ બિયોન્ડ નોર્મલી વોટ ઇઝ એક્સપેક્ટેડ ઇન લાઈફ, like in earthquake, floods, riots and terrorism. Okay, this is the beyond of normally what is expected in a life. like બધા ઇવેન્ટ કીધી છે કે જે આપણી લાઈફની અંદર આપણે જેના લાઈફમાંથી જેમાંથી જે સર્વાઈવ કરી ચૂક્યા હોય એવા લોકો. લાઈક એ અર્થક્વેક છે, ફ્લોડ છે, રિયોટ છે. ઓકે, જે ગ્રુપ્સની અંદર જે ફાઇટ્સ થાય છે એ રિયોટ્સ છે, બધા પબ્લિક દ્વારા કરવામાં આવે છે. રિયોટ્સ એન્ડ ટેરરિઝમ, એંગર, ફ્રસ્ટ્રેશન, ગિલ્ટ, નમ્બનેસ એન્ડ કન્ફ્યુઝન આર કોમન ફીચર્સ ઇન ધીસ પીપલ. ઓકે, આવા ઇવેન્ટ્સમાંથી જેમાં ફ્રસ્ટ્રેશન છે, ગિલ્ટ છે, નમ્બનેસ છે, કન્ફ્યુઝન, આ બધા કોમન ફીચર્સ છે આ લોકોની અંદર જોવા મળે છે. આ ફીચર્સ બધા અથવા તો સિમ્ટમ્સ બધા જોવા મળે છે આવા પીપલની અંદર. એનું મેનેજમેન્ટ છે તો કે ટ્રીટમેન્ટ ફોર લાઈફ થ્રેટનિંગ ફિઝિકલ પ્રોબ્લેમ. લાઈફ થ્રેટનિંગ ફિઝિકલ પ્રોબ્લેમ છે ફર્સ્ટ ઓફ ઓલ એની ટ્રીટમેન્ટ કીધી છે. એન્ડ ધેન critical incident defying CID is a special technique which is used to lessen the discomfort of the disaster victim. એક ક્રિટિકલ ઇન્સિડન્ટ ડિફાઇંગ એક પ્રકારની સ્પેશિયલ ટેકનિક છે કે જે વિક્ટિમ્સ જે આ વિક્ટિમ ઓફ ડિઝાસ્ટર છે અથવા તો જે આવા લોકો છે એના માટે યુઝફુલ છે, જેના 5 ફેઝ છે અથવા તો 5 સ્ટેપ છે CIDના. CID ઇન્ક્લુડ ધ 5 ફેઝ: ફેક્ટ, થોટ, રિએક્શન, રીચિંગ એન્ડ રીએન્ટ્રી. ઓકે, આનું એનું મેનેજમેન્ટ છે જે આવા વિક્ટિમ્સ, જે આવા પીપલ છે કે જે ડિઝાસ્ટર સમયે સર્વાઈવ કરી ચૂક્યા છે, બરાબર, એના મેનેજમેન્ટ માટે. તેમાં સૌથી પહેલું છે ફેક્ટ ફેઝ. ઇન ધ ફેક્ટ ફેઝ each participant is involved to share his or her perception of the incident. ઓકે, દરેક એની અંદર પાર્ટિસિપેન્ટ જે વ્યક્તિ કરે છે, બરાબર, તે એના પરસેપ્શન જે શેર કરે છે ઇન્સિડન્ટ્સ વિશે. ધ ગ્રુપ મેમ્બર્સ ડિસ્ક્રાઇબ ધ ઇન્સિડન્ટ. ન્યૂ ઇન્ફોર્મેશન એન્ડ પીસીસ ઓફ ઇન્ફોર્મેશન આર ઇન્ટિગ્રેટેડ ઇન્ટુ એ મોર અન્ડરસ્ટેન્ડેબલ હોલ. ગ્રુપ મેમ્બર્સ હોય છે તે આ ઇન્સિડન્ટ્સ હોય છે એના ન્યૂ ઇન્ફોર્મેશન છે, એ ન્યૂ ઇન્ફોર્મેશન એન્ડ પીસીસ ઓફ ઇન્ફોર્મેશન આર ઇન્ટિગ્રેટેડ ઇન્ટુ એ મોર અન્ડરસ્ટેન્ડેબલ એઝ અ હોલ. બરાબર, ગ્રુપ મેમ્બર છે એ દરેક ઇન્સિડન્ટ્સ જેની દરેક ઇન્ફોર્મેશન છે, ન્યૂ ઇન્ફોર્મેશન છે, એના કારણો છે, એની અંદર ઇન્ટિગ્રેટેડ જે સમાયેલા જે કારણો છે એના વિશે એને સમજાવે છે. મોર અન્ડરસ્ટેન્ડેબલ એઝ અ હોલ, બરાબર, બધું એને સમજાવે છે, અન્ડરસ્ટેન્ડ કરાવે છે, જે એ પરસેપ્શન કરે છે, જે એ વાત છે, જે કાંઈ એ ઇન્સિડન્ટ્સ જે શેર કરે છે એ પાર્ટિસિપેન્ટ જે એ વ્યક્તિ છે કે જે એઝ અ વિક્ટિમ છે અને જે ગ્રુપ ઓફ મેમ્બર્સ છે, બરાબર, એ લોકો આને ટ્રીટ કરે છે. નેક્સ્ટ ફેઝ છે થોટ ફેઝ. એની અંદર શું છે તો કે બિલ્ડ ઓન ધીસ ઇન્ફોર્મેશન બાય આસ્કિંગ પાર્ટિસિપેન્ટ ટુ રિફ્લેક્ટ ધ ઇન્સિડન્ટ્સ એન્ડ ટુ શેર વોટ ધે વેર ફિલિંગ પર્સનલી ડ્યુરિંગ ધ ડિફરન્ટ ટાઈમ્સ ઓફ ધ ક્રાઇસિસ. થોટ ફેઝની અંદર ઇન્ફોર્મેશન છે, ઇન્ફોર્મેશન બાય આસ્કિંગ ધ પાર્ટિસિપેશન, જે પાર્ટિસિપેશન છે એની પાસેથી ઇન્ફોર્મેશન લેવામાં આવે છે કે જે ઇન્સિડન્ટ્સને રિફ્લેક્ટ કરે છે.
બરાબર, એની ફિલિંગ્સને શેર કરે છે કે જે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ક્રાઇસિસ છે, ડિફરન્ટ ટાઈપ્સ જે ક્રાઇસિસ જે થઈ ચૂક્યો છે બરાબર, એના વિશે એની જે ફિલિંગ છે, એને જે એ વિશેની જે ઇન્સિડન્ટ્સ છે એની ફિલિંગ છે તે શેર કરાવે છે. એની પર્સનલી જે ફિલિંગ છે ત્યાં શેર કરવાનું કીધું છે એની અંદર, થોટ ફેઝની અંદર. નેક્સ્ટ છે થર્ડ છે રિએક્શન ફેઝ. ઇન ધ રિએક્શન ફેઝ પાર્ટિસિપેન્ટ આર આસ્ક ટુ ઇવેલ્યુએટ ધ ઇમ્પેક્ટ ઓફ ધ ઇમોશનલ આસ્પેક્ટ. Participants are asked to evaluate the impact of the emotional aspect of the incident. For example, what was the worst part of the incident for you? બરાબર, આ પાર્ટિસિપેન્ટ છે તે જે વ્યક્તિ છે એની પાસેથી ઇવેલ્યુએટ કરે છે ઇમ્પેક્ટ છે જે કાંઈ ઇવેન્ટ રિલેટેડ ઇમોશનલ આસ્પેક્ટ ઓફ ધ ઇન્સિડન્ટ. ફોર એક્ઝામ્પલ કીધું છે વોટ વોઝ ધ વર્સ્ટ પાર્ટ ઓફ ધ ઇન્સિડન્સ ફોર યુ, એવો ક્વેશ્ચન પૂછે છે. પ્રીવિયસલી નોટ ડિસ્કસ એન્ડ લેસ એક્સેપ્ટેબલ્સ. ફિલિંગ્સ આર અલાઉડ ટુ ઇમર્જ ઇન એ સેફ એન્વાયરમેન્ટ. બરાબર, કે જે પ્રીવિયસલી જે કાંઈ ડિસ્કસ એના વિશે નથી થઈ અને જે લેસ એક્સેપ્ટેબલ છે, ફિલિંગ્સ આર અલાઉડ ટુ એમર્જ ઇન એ સેફ એન્વાયરમેન્ટ. બરાબર, અને આ ફેઝની અંદર એ જે ફિલિંગ્સ છે આ ડિસ્કસ છે તે કરવામાં આવે છે જે પ્રીવિયસલી પહેલાં ક્યારેય આવી ડિસ્કસ થઈ નથી એ પેશન્ટ સામે. નોવિંગ ધેટ અધર પીપલ આર એક્સપિરિયન્સિંગ the same feeling makes them realize that these feelings are normal behavior response to abnormal circumstances, and this brings a lot of relief to people who are under intense stress. બરાબર છે, અને આ એક સેફ એન્વાયરમેન્ટની અંદર આ બધી ડિસ્કસ કરવામાં આવે છે. બરાબર છે, અને એ પેશન્ટ પાસેથી એ જાણવામાં આવે છે અને પેશન્ટને વેન્ટિલેટ કરવામાં આવે છે. પછી એને કીધું છે કે નોવિંગ ધેટ અધર પીપલ આર એક્સપિરિયન્સિંગ ધ સેમ ફિલિંગ્સ make them realize that these feelings are normal behavioral response to the abnormal circumstances. બરાબર, પછી પીપલને જણાવવામાં આવે છે કે દરેક લોકો છે બીજા પીપલ પણ એની જેમ જ સેમ ફિલિંગ છે તે એક્સપિરિયન્સ કરે છે, એને રિયલાઇઝ કરાવે છે that these feelings are normal behavior response to the abnormal circumstances. જ્યાં એબનોર્મલ જે સર્કમસ્ટન્સીસ જે આ ઘટનાઓ થઈ ગઈ છે, ઓકે, જે આ સર્કમસ્ટન્સીસ જે થયા છે, જે ઘટનાઓ થઈ છે એના તરફથી આ એક નોર્મલ બિહેવિયર છે જે દરેક લોકો, દરેક વ્યક્તિઓ છે તે અનુભવ કરે છે. બરાબર, અને દરેક પીપલની અંદર આ એક્સપિરિયન્સ, આ ફિલિંગ છે તે જોવા મળે છે. એવું એ પર્ટિક્યુલર પર્સનને છે એ સમજાવે છે અથવા તો એને જણાવે છે. એન્ડ ધીસ બ્રિંગ્સ એ લોટ ઓફ રિલીફ ટુ પીપલ હુ આર અંડર ઇન્ટેન્સ સ્ટ્રેસ. બરાબર, અને એ જે ફિલિંગ છે તે પેશન્ટને, જે પીપલને લોટ ઓફ રિલીફ મળે છે એનાથી ઇન્ટેન્સ સ્ટ્રેસથી. બરાબર, એની ફિલિંગ્સને એક્સપ્રેસ કરવાથી. પાર્ટિસિપેન્ટ્સ ડિસ્કસ ધ સ્ટ્રેસ રિલેટેડ સિમ્ટમ્સ they had during the incident or are experiencing currently. The teaching phase focus on specific cognitive. થર્ડ પોઈન્ટ છે teaching phase focus on specific cognitive, emotional and spiritual strategies to reduce the stress and ways to enhance group support. ટીચિંગ ફેઝની અંદર એ સ્પેસિફિક કોગ્નિટિવ છે, ઇમોશનલ છે અને સ્પિરિચ્યુઅલ સ્ટ્રેટેજીસનો યુઝ કરવામાં આવે છે. એના ઉપર ખાસ કરીને ફોકસ કરવામાં આવે છે ટુ રિડ્યુસ ધ સ્ટ્રેસ એન્ડ વેઝ ટુ એનહાન્સ ધ ગ્રુપ સપોર્ટ. ઓકે, એને પેશન્ટને એને ગ્રુપ સપોર્ટ મળે છે, અલગ અલગ વેઝનો યુઝ કરવામાં આવે છે, રસ્તાઓ કે જે સ્ટ્રેસને રિડ્યુસ કરે છે અને ગ્રુપને સપોર્ટ મળે છે. ઓકે, અને સ્પેસિફિક ફોકસ કરવામાં આવે છે, જેમ કે કોગ્નિટિવ છે, ઇમોશનલ છે અને સ્પિરિચ્યુઅલ સ્ટ્રેટેજીસને એની અંદર યુઝ કરવામાં આવે છે ટીચિંગ ફેઝની અંદર, જે પીપલ છે તે ઇઝીલી અન્ડરસ્ટેન્ડ છે તે કરી શકે. ઇન ધ ફાઇનલ રી-એન્ટ્રી ફેઝ ધ ફેસિલિટેટર એન્કરેજ ધ ક્વેશ્ચન એન્ડ સમરાઇઝ ધ પ્રોસેસ. ઓકે, રી-એન્ટ્રી ફેઝની અંદર અથવા તો ફાઇનલ રી-એન્ટ્રી ફેઝ છે તેની અંદર ફેસિલિટેટર છે, ઓકે, જે આ CID આપે છે. ઓકે, એ ફેસિલિટેટર શું કરે છે તો કે એન્કરેજ ધ ક્વેશ્ચન્સ એન્ડ સમરાઇઝ ધ પ્રોસેસ, આખી પ્રોસેસને સમરાઇઝ કરે છે. ફાઇનલી ઇન્ડિવિજ્યુઅલ આર રિફર ટુ ફર્ધર કાઉન્સેલિંગ ઇફ નીડેડ. ઓકે, એન્ડ ફાઇનલી ઇન્ડિવિજ્યુઅલ છે તે રિફર કરવામાં આવે છે ટુ ફર્ધર કાઉન્સેલિંગ ઇફ નીડેડ. જો એની જરૂર હોય તો એને ફર્ધર
રિફર કરવામાં આવે છે જો ફરીથી એને આ ટ્રીટમેન્ટની ફરીથી આ સ્પેશિયલ ટેકનિકની જરૂર હોય તો એને ફરીથી રિફર કરવામાં આવે છે. એના પછી તો આ CIDના 5 ફેઝ હતા. ફેક્ટ છે, થોટ છે, રિએક્શન છે, રીચિંગ એન્ડ રીએન્ટ્રી. બરાબર, આ 5 ફેઝ હતા CIDના. જે ક્રિટિકલ ઇન્સિડન્ટ ડિફાઇનિંગ છે, બરાબર, એક પ્રકારની એક ટેકનિક છે કે જે આવા વિક્ટીમ ડિઝાસ્ટરવાળા જે વ્યક્તિઓ છે કે જે વિક્ટીમ્સ છે, બરાબર, એમાં આ ખાસ કરીને યુઝ કરવામાં આવે છે. એના પછી છે ગ્રુપ થેરાપી કીધું છે. ઇન સિલેક્ટ કેસીસ ધ ડાયઝાપાઇન્સ આર પ્રિસ્ક્રાઇબ ટુ રિડ્યુસ ધ એન્ઝાઇટી એન્ડ ઇન્ડ્યુસ ધ સ્લીપ. ઓકે, ડ્રગ કીધું છે બેન્ઝોડાઇઝાપામ કે જે એન્ઝાઇટી રિડ્યુસ કરે છે અને સ્લીપને ઇન્ડ્યુસ કરે છે. રેફરલ ટુ મેન્ટલ હેલ્થ સર્વિસ ઇફ રિક્વાયર્ડ. એજ્યુકેટ ધ વિક્ટિમ્સ that these emotional reactions are normal reaction to an extraordinary and abnormal situation and are to be expected under the circumstances. Educated about the